સરહદી બનાસકાંઠા જિલ્લાના અગ્રણી સહકારી બેંક ધી બનાસકાંઠા જિલ્લા મધ્ય અધ્યક્ષ સરકારી બેંક જે બનાસ બેંકના ઉલમણા નામથી ઓળખાય છે। બનાસ બેંકના ચેરમેન અણદાભાઈ પટેલે ગત તારીખ 1 એપ્રિલના રોજ પક્ષના આદેશથી ખૂબ જ ટૂંકા ગાળામાં વિવાદો વચ્ચે રાજીનામું આપી દીધું હતું, જેને બાદ ચેરમેનની ખાલી પડેલી જગ્યાનો ચાર્જ વાઇસ ચેરમેન પીરાજી ઠાકોરને સોંપવામાં આવ્યો હતો। તે દરમિયાન બનાસ બેંકના ચેરમેન પદ માટેની ચૂંટણી આજે બપોરે 12 વાગે પાલનપુર પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સવસીભાઈ ચૌધરીને મેન્ડેટ અપાયો હતો અને બનાસ બેંકના ચેરમેન તરીકે સવસીભાઈ ચૌધરીની બિનહરીફ ચૂંટાયા હતા। નોંધનીય છે કે બનાસ બેંકના ચેરમેન પદ માટે શૈલેષભાઈ પટેલ, ડાયાભાઈ પિલિયાતર તેમજ સવસીભાઈ ચૌધરી સહિત અનેક ડાયરેક્ટરો મેદાનમાં હતા। ઉલ્લેખનીય છે કે સવસીભાઈ ચૌધરી બિનહરીફ વરણી થતાં બનાસકાંઠામાં ખુશીનો માહોલ છવાયો છે।